नमस्कार मित्रों, आज आप आग बीजी रीत में जो है कौटुंबिक बजेट रीत जीवन निर्वाह सूचकांक में आप अगौना लैक्चर में जुं कि भाई जीवन निर्वाह सूचकांक में कुल बे रीत है। एक कुल खर्चनी रीत, कुल खर्चनी रीत में लास्ट पेयर और पासेना सूचकांको सूत्रनो उपयोग सूचकांक मेळवे थाय। ज्यारे कौटुंबिक बजेट नी रीत से भार आधारित छे, एमां आपणे अगाउना लेक्चर में जोयुं के एमां पेलो दाखलो हतो डबल्यू एटले के भार, पण तमने रेडीमेड तैयार कम्प्लीट आप्यो हतो। आई एटले इंडेक्स सूचकांक पण तैयार कम्प्लीट आप्यो हतो। तो आ बीजो दाखलो जे छे ए पण जीवन निर्वाह खर्चनो सूचकांक एमां कौटुंबिक बजेटनी रीतनो दाखलो छे। तमारी टेक्स्ट बुक में पेज नंबर 29 ऊपर स्वाध्याय 1.3 दाखला नंबर 2। एक फर्निचर नी बनावट नी वस्तु ना उत्पादन में वपराती 6 जुदी जुदी वस्तुओं अंगे नी माहिती नीचे मुजब आपी छे। तेना परथी वर्ष 2014 ना आधारे, एटले के 2014 नु वर्ष छे ने आधार वर्ष तरीके तमारे लेवानु छे। वर्ष 2015 नो सूचकांक गणो अने एनु अर्थघटन करवानु कीधु छे। तो आपणे मित्रों जोईए, तमने आ रकम आपी छे। रकमनी अंदर पेला वस्तुनु कॉलम छे ए बी सी डी ई एम एफ सुधी, पछी भार आप्यो छे। तो भार ने आपणे इंग्लिश में वेटेज कहीए छे, आंकड़ा शास्त्र में एनो संकेत छे डबल्यू, माटे अहीं आपणे डबल्यू लखी नाख्या छे। पछी वर्ष 2014 नो भाव रुपया में आप्यो छे, क्यों छे वर्ष 2014, अने एनी साथे आपणे आगळ क्यों छे 2015। तो लेटेस्ट जे वर्ष हो, चालू वर्ष हो, जूनू वर्ष से आधार वर्ष हो, अँ तमने चोखू कीधु से कि भाई 2014 ना आधार तमारे सरखामणी करवानी, माटे 2014 नु वर्ष से आधार वर्ष आपणा माटे कहेवाय। आ जे छे ई आधार वर्ष छे। हवे वर्ष 2015 एनो भाव आप्यो छे रुपियामां। हवे जो भाव ने हमेशा पी कहेवाय, पी एटले प्राइज, प्राइज एटले भाव। तो आपणे सूचकांकना चेप्टर में ज्यां पण भाव आवे त्यां तमारे पी लागे, पी एटले प्राइज, प्राइज एटले भाव। बीजू जत्थो, जथाने क्वॉंटिटी कहेवाय, क्वॉंटिटी एटले जत्थो, जथानो संकेत छे क्वॉंटिटीनो क्यू, बीजी ए बी सी डी नो क्यू। हवे आपणे अगाउ पण सूचकांकनुं चेप्टर शुरू कर्युं त्यारे वात करी हती, चर्चा करी हती के आधार वर्ष हो एटले आधार वर्षनो कोड छे 0 અને ચાલુ વર્ષનો કોડ છે 1। તો હવે જો અહીંયા ભાવને કહેવાય પી અને ભાવને કહેવાય પી, આ 2014 એટલે આધાર વર્ષનો ભાવ છે એટલે પી ની સાથે 0 આવે, કારણ કે આધાર વર્ષનો કોડ 0 છે અને ભાવ છે એટલે પી 0, બરાબર। તો વર્ષ 2015 જે આપણા માટે ચાલુ વર્ષ છે, ભાવ આપ્યો, ભાવને કહેવાય પી, ચાલુ વર્ષ છે, ચાલુ વર્ષનો સંકેત છે 1, એટલે આપણે કહીશું એને પી 1। આ તમારી બુકની અંદર આપેલા ના હોય, આપણે આપવા પડે। એટલે આધાર વર્ષનો ભાવ હોય તો પી 0 કહેવાય, ચાલુ વર્ષનો ભાવ હોય તો પી 1 કહેવાય, એ જ રીતે આધાર વર્ષનો જથ્થો હોય તો ક્યુ 0 કહેવાય, ચાલુ વર્ષનો જથ્થો હોય તો ક્યુ 1 કહેવાય। હવે મિત્રો, આપણે આ જે કૌટુંબિક બજેટની રીત છે એની અંદર દાખલો ગણવા માટેનું સૂત્ર પહેલા આવડવું જોઈએ। સૂત્ર શું છે? I is equal to sigma IW છેદ માં sigma W। તો આપણે આગળ એક તો sigma W હોવો જોઈએ, એક sigma IW હોવો જોઈએ। તો જો W અહીંયા આપ્યો છે એનો સરવાળો કરો એટલે તમને sigma W પ્રાપ્ત થાય છે। તો આનો સરવાળો કરો એટલે કેટલો આવે છે? 100। તો આ sigma W આપને મળી ગયો। હવે આપણે આગળ ઘટે છે IW। તો IW અહીંયા તમને I અને W તૈયાર રેડીમેડ આપેલો નથી, આની પહેલાના દાખલામાં આપણે I અને W બે રેડીમેડ આપ્યા હતા, તૈયાર આપ્યા હતા। તો I અને W નો ગુણાકાર કરીને એનો સરવાળો ડાયરેક્ટ લઈ લીધો હતો, પણ અહીંયા આપણી આગળ I છે ને, તો I મેળવવા માટેનું સૂત્ર છે। જો કોઈ પણ દાખલામાં કાંઈ ઘટતું હોય તો એ વસ્તુ મેળવવા માટે તમને બીજી માહિતી આપેલી હોય એના ઉપરથી જે ઘટતી માહિતી છે એ મળી જતી હોય છે। તો અહીં આઈ ઘટે છે, ડબલ્યુ આપણે આગળ ઓલરેડી છે, પણ આઈ ક્યાંય છે નહીં, આ પી 0 છે, આ પી 1 છે, આઈ નથી। તો આઈ મેળવવા માટેનું સૂત્ર છે આઈ એટલે ઇન્ડેક્સ, ઇન્ડેક્સ એટલે સૂચકાંક।
पी वन ना छेद मा पी जीरो गुणा सो એટલે પી એટલે ભાવ, પી એટલે ભાવ, પી વન, વન એટલે ચાલુ વર્ષ, ઝીરો, ઝીરો એટલે આધાર, ચાલુ વર્ષનો ભાવ છેદમાં આધાર વર્ષનો ભાવ ગુણ્યા સો. એટલે તમને જે ચાલુ વર્ષ ને આધાર વર્ષ જે આપ્યા છે, આધાર વર્ષ અને ચાલુ વર્ષ, એમાં તમારે આ જે 2015 નો જે ભાવ છે પી વન એ ઉપર અંશમાં અને છેદમાં 2014 નો જે ભાવ છે પી ઝીરો એ છેદમાં મૂકવાનું છે અને ગુણ્યા સો કરો એટલે તમને આઈ જે છે એ પ્રાપ્ત થશે, ત્યાર પછી આઈ ડબલ્યુ મળે. તો આ દાખલામાં શું શીખવાનું છે? તો ભાઈ આપેલ દાખલામાં જીવન નિર્વાહના ખર્ચની રીતે સૂચકાંક ગણવાનો છે, એમાં આઈ ઘટે છે તો આઈ કઈ રીતે મેળવવો એ આ દાખલામાં શીખવાનું છે. તો I મેળવવા માટેનું સૂત્ર કેવું છે? P1 ના છેદમાં P0 ગુણ્યા 100. તો આપણે મેળવશું પહેલા એ વસ્તુનો આપણે I, તો P1 એનો કેટલો છે? 24 છેદમાં P0 કેટલો છે? 30 ગુણ્યા 100. તો 24 ગુણ્યા 100 ભાગ્યા 30 એટલે કેટલા આવશે? 80 તમને પ્રાપ્ત થશે. એ જ રીતે વસ્તુ બી માટે તો એનો P1 કેટલો છે? 24 છેદમાં એનો P0 કેટલો છે? 20 ગુણ્યા 100. તો તમારે શું કરવાનું છે? 24 ગુણ્યા 100 ભાગ્યા 20 એટલે કેટલા આવશે? 120. ત્યાર પછી નેક્સ્ટ વસ્તુ સી માટે, તો સી માટે P1 એનો કેટલો છે? 70 છેદમાં એનો P0 કેટલો છે? 50 ગુણ્યા 100 એટલે તમારે ગુણાકાર કરવાનો છે. 70 ગુણ્યા 100 ભાગ્યા 50 એટલે કેટલા આવશે? 140 જવાબ આવે. પછી વસ્તુ ડી માટે, તો એનો P1 કેટલો છે? 40 છેદમાં એનો P0 કેટલો છે? 32 ગુણ્યા 100 એટલે 40 ગુણ્યા 100 ભાગ્યા 32 એટલે કેટલા થશે? 125. પછી વિભાગ વસ્તુ ઈ, તો એનો P1 છે 48 છેદમાં 40 ગુણ્યા 100 એટલે તમારે 48 ગુણ્યા 100 ભાગ્યા 40 કરવાનું એટલે કેટલા આવશે? 120. અને છેલ્લે એફ, તો એનો પણ આપણે P1 આપ્યો છે 24 છેદમાં 16 ગુણ્યા 100 એટલે તમારે ગુણાકાર કરવાનો છે. 24 ગુણ્યા 100 અને ભાગ્યા 16 એટલે 150. તો મિત્રો આ આપણે આઈ મેળવો, આઈ મેળવવા માટેનું સૂત્ર આપણે આવડવું જોઈએ. 80, 120, 140, 125, 120 અને 150 આઈ મેળવો. હવે તો દાખલો જેમ આની પહેલા ગણ્યો હતો એમ જ ગણવાનો છે, હવે કંઈ અઘરું છે નહીં. આઈ જે મેળવ્યો છે, આઈ અને ડબલ્યુ તમારી પાસે અહીંયા છે, અહીંયા આ આઈ અને આ ડબલ્યુ આ બેનો ગુણાકાર કરવાનો, બીજું કોલમ અને છેલ્લેથી બીજું કોલમ એટલે કે પાંચમું, બીજું અને પાંચમું કોલમ છે એનો ગુણાકાર કરવાનો છે. અહીંયા ડબલ્યુ છે, અહીંયા આઈ છે, આ બેનો ગુણાકાર કરો એટલે તમને શું પ્રાપ્ત થશે? આઈ ડબલ્યુ. તો 70 ગુણ્યા 80 એટલે કેટલા થશે? 1360. પછી 15 ગુણ્યા 120 એટલે કેટલા થશે? 1800. એ જ રીતે 22 ગુણ્યા 140 એટલે કેટલા થશે? 3080. પછી 16 વિભાગ વસ્તુ ડી, 16 ગુણ્યા 125 એટલે કેટલા થશે? 2000 પૂરા. અને ઈ, તો કે 12 ગુણ્યા 120 એટલે કે 1440. અને છેલ્લે 18 ગુણ્યા 150 એટલે કે 2700. તો આ રીતે મિત્રો આઈ ડબલ્યુ પ્રાપ્ત થશે. હવે આનો સરવાળો કરવાનો છે, તો આનો સરવાળો કરો તો 12380. હવે સૂત્રમાં મૂકો 12380 ભાગ્યા 100 એટલે 123.8 અથવા 80 આ આપણો જવાબ થયો. હવે અર્થઘટન બાકી છે.
मैं तुमने अगाउ कीधु तू के अर्थघटन लखता आवड़व जो अर्थघटन कारण के आ मक्स हो बोर्ड की परीक्षा में जो अर्थघटन साथ दाखिल पूछाय तो मक्स हो तो आप मित्रों जो आधार वर्ष क्यों है 2014 चालू वर्ष क्यों है 2015 तो अँ लख पड़े आधार वर्ष 2014 ना अथवा आधार 14 नी सरखामणे 14 ना आधारे वर्ष 2015 केनी माहिती आपी छे फर्निचर तो फर्निचर ना भाव मा हवे जो केटलो वधारो थयो छे तो आपणे वधारो कई रीते करीए छीए तो कि तमने जे चालू वर्षनो जे सूचकांक मिलो 123.8 अथवा 80 एमांथी आधार वर्षनो सूचकांक 100 बाद थाय तो केटलो आव्यो 123.80 मां 100 बाद करो एटले 23.80% जेटलो वधारो थयो कहेवाय के भाई आधार वर्ष 2014 ना आधारे वर्ष 2015 ना 15 फर्निचर ना भाव में 123.80 - 100 એટલે 23.80 જેટલો ભાવ વધારો જોવા મળે છે તો આ રીતે મિત્રો જ્યારે તમને આઈ નો આપ્યો હોય ત્યારે P1 અને P0 ની મદદથી તમે સૂચકાંક છે એ મેળવી શકો છો હવે ઘણી વખત W નો આપ્યો હોય તો W નો આપ્યો હોય તેના માટેનું સૂત્ર છે P0Q0 W ઘણી વાર ના આપેલું હોય તો તમારે P0 અને Q0 ગુણાકાર કરો જેમ અહીંયા P0 એટલે કે આધાર વર્ષનો